હેલો એવરીવન, વેલકમ ટુ નીલમાધવ પબ્લિક સ્કૂલ। તો આપણે સ્ટાન્ડર્ડ 7 માં ઇંગ્લિશમાં યુનિટ નંબર 1 કર્યું છે। તો એનું નામ શું હતું? વિનિસ સ્માઇલ। તો એમાં આપણે એક્ટિવિટી 1 કમ્પ્લીટ કરી। એક્ટિવિટી 1 માં શું હતું? લિટલ વન પોએમ હતી। પછી એક્ટિવિટી 2 માં થોડું ગ્રામર, 3 માં આપણે સ્ટોરી કરી અને 4 માં એના આન્સર ફિલ કર્યા। તો હવે આપણે એક્ટિવિટી 5 કરવાનો છે। તો એક્ટિવિટી 5 ના આપણે સ્પેલિંગ પણ જોઈ લીધા છે। તો હવે એ સ્ટોરી કરીશું। તો એ સ્પેલિંગ તમારે તમારી સાથે રાખવાના છે। જેમ જેમ આપણે પેરેગ્રાફ જોઈએ એમ એ સ્પેલિંગ બી સાથે સાથે જોતા જવાના છે, જેથી તમને યાદ રહે। અને આ સ્ટોરી છે એ તમારે એપ્લિકેશનમાં જોઈ લેવાની છે। તો ફ્રેન્ડ, શરૂ કરીએ એક્ટિવિટી 5। તો એક્ટિવિટી 5 નામ શું છે? સ્માઇલ ઇન ધ મિરર। એમાં પાર્ટ 1 આપણને 2 પાર્ટ આપેલા છે। તો આજે આપણે પાર્ટ 1 કરવાનો છે। તો શું છે? સ્માઇલ ઇન ધ મિરર। મિરર એટલે અરીસો, કાચ। સ્માઇલ એટલે હસી। મિરરમાં, કાચમાં હસી। હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 10। આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન। નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો। આપણે કરતા એ રીતે કરવાનું છે। શું કરવાનું છે ફ્રેન્ડ? પેરેગ્રાફ રીડ કરી, સમજી અને નીચેના ક્વેશ્ચન આન્સર ફિલ કરવાના છે। તો ચાલો આપણે ફ્રેન્ડ્સ પહેલો પેરેગ્રાફ જોઈએ। સ્ટોરી બહુ સરસ છે, તો આપણે પહેલાં સ્ટોરી જોતા જઈએ અને ક્વેશ્ચન આન્સર જોતા જઈએ સાથે સાથે। ઇટ વોઝ 11th એપ્રિલ 2011। શું હતું? 11 એપ્રિલ હતું 2011। ઇટ વોઝ તેજસ્વીની। હવે અહીંયા પાત્રનું નામ શું છે? તેજસ્વીની। શું છે? તેજસ્વીની નામની એક છોકરી છે। એનો બર્થડે હતો। કેટલામો બર્થડે છે? 12th બર્થડે। ઇટ વોઝ તેજસ્વીની 12th બર્થડે। કેટલામો છે? 12મો બર્થડે છે। 12 વર્ષની થઈ છે તેજસ્વી। હર ફાધર ગિફ્ટેડ હર એ બ્યુટીફુલ બાઇસિકલ। હવે શું કીધું છે? હર ફાધર, ના પિતા, ગિફ્ટેડ એટલે ભેટ, હર એ બ્યુટીફુલ સુંદર, બાઇસિકલ એટલે સાયકલ કહીએ છીએ એ, એના પિતાએ એક સુંદર મજાની બાઇસિકલની સાયકલની ભેટ આપી। ઇટ વોઝ એ યુનિક બાઇક। ઇટ વોઝ એ યુનિક બાઇક। કેવી હતી? અલગ। યુનિક એટલે અલગ, અલગ તરી આવે એવી। કેવી બાઇક હતી? અલગ હતી। બ્લુ ઇન કલર। એનો કલર કેવો હતો? બ્લુ કલરનો। સોફ્ટ સીટ। સોફ્ટ એટલે પોચું। કેવી સીટ હતી? તો કે પોચી હતી। એની બેઠક, સીટ એટલે બેઠક, જે સાયકલમાં આપણે બેસીએ છીએ। કેવી હતી? સોફ્ટ। અ લિટલ બેલ। કેવો? લિટલ એટલે નાની, બેલ એટલે ઘંટી, કેવો? નાની ઘંટી હતી। અને રિયર વ્યૂ મિરર, પાછળ, રિયર એટલે પાછળનું જોઈ શકાય, વ્યૂ એટલે જોવું, મિરર એટલે કાચ, અરીસો, પાછળનું જોઈ શકાય એવો અરીસો હતો। તો આપણે અહીંયા બે લાઈનમાં આપણે પેરેગ્રાફ જોયો। તો હવે આપણે એના ક્વેશ્ચન આન્સર કરીએ। ક્વેશ્ચન 1, વેન વોઝ તેજસ્વીનીઝ બર્થડે? તેજસ્વીનીનો બર્થડે ક્યારે હતો? તો આપણે ABCD જોવાના છે અને સામે બોક્સ આપ્યું છે એ ફિલ કરવાનું છે। તો એ છે 12th એપ્રિલ, 11th એપ્રિલ, 13 એપ્રિલ, 14 એપ્રિલ। તો શું આવશે? બી પેલી લાઈનમાં છે ઇટ વોઝ 11th એપ્રિલ, બી। તો બોક્સમાં તમારે બી લખવાનું છે। હવે બીજું, વોટ ડીડ તેજસ્વીનીઝ ફાધર ગિફ્ટેડ હર? તેજસ્વીની ફાધરે એને શું ગિફ્ટ આપી હતી? તો કે તેજસ્વીનીઝ ફાધર ગિફ્ટેડ હર એ બ્યુટીફુલ બાઇસિકલ। આન્સર શું આવશે? તેજસ્વીનીઝ ફાધર ગિફ્ટેડ હર એ બ્યુટીફુલ બાઇસિકલ। કેવી? સુંદર મજાની સાયકલ આપી હતી। હવે ક્વેશ્ચન નંબર 3, તેજસ્વીનીઝ બાઇસિકલ ઇઝ બ્લેન્ક્સ ઇન કલર। તમને અહીંયા બ્લેન્ક આપેલી છે, ખાલી જગ્યા આપેલી છે, પૂરવાની છે। તો કેવી હતી તેજસ્વીની બાઇસિકલનો કલર કેવો હતો? તો કે બ્લુ। બ્લેન્ક્સમાં શું લખવાનું છે? બ્લુ કલરની। ક્વેશ્ચન 4, ડિસ્ક્રાઇબ તેજસ્વીનીઝ બાઇસિકલ। હવે તેજસ્વીની બાઇસિકલ કેવી હતી એ ડિસ્ક્રાઇબ કરવાનું છે, એના વર્ણન કરવાનું છે। ડિસ્ક્રાઇબ એટલે વર્ણન કરવું। તેજસ્વીનીઝ બાઇસિકલ વોઝ એ યુનિક બાઇક। કેવી હતી? અલગ બાઇક હતી। ઇટ વોઝ બ્લુ ઇન કલર। કેવો કલર હતો? બ્લુ કલર હતો। ઇટ સીટ વોઝ સોફ્ટ। કેવી હતી? પોચી, એની સોફ્ટ અને સીટ હતી। ઇટ હેડ એ લિટલ બેલ એન્ડ એ રિયર વ્યૂ મિરર। નાની ઘંટી હતી અને પાછળ જોઈ શકાય એવો અરીસો। હવે ક્વેશ્ચન નંબર 5 આપેલું છે, ઓનલી વન ઓફ ઇટ્સ કાઇન્ડ મીન્સ। હવે આપણને એક જ પ્રકારનું એવું કીધું છે, એક જ પ્રકારનું, અલગ તરી આવે એવું હોય એનો મીન્સ બીજો આ આપણને આપેલું છે। તો કે યુનિક, અલગ, UNIQUE, અલગ। એનું મિનિંગ શું થશે? અલગ। તો આપણે બીજો પેરેગ્રાફ જોઈએ।
સ્ટોરી કન્ટિન્યુ કરીએ. વેન તેજસ્વીની સો હર બાયસિકલ શી સેડ વાવ. શું કીધું? જ્યારે તેજસ્વીનીએ સો એટલે જોવું એની બાયસિકલ જોઈ, સાયકલ જોઈ, ત્યારે શું બોલીએ? એના મોઢામાંથી શું નીકળી ગયું? વાવ વાળું. આશ્ચર્યચકિત થઈ ગઈ, સરપ્રાઇઝ થઈ ગઈ. શી ફેલ્ટ પ્રાઉડ. એ શું થયું? એને પ્રાઉડ થયું, ગર્વ થયો. પ્રાઉડ એટલે ગર્વ થયો. શી પ્લેસ હર ફૂટ ઓન ધ લેફ્ટ પેડલ એન્ડ યેલ. શું કીધું છે? એણે એના ફૂટ પગ ક્યાં રાખ્યા? લેફ્ટ પેડલમાં, કે ડાબા પેડલ ઉપર એને પગ રાખ્યા અને યેલ એટલે બૂમ પાડવી, અને બૂમ પાડી. હિયર આઈ ગો. વાવ હો. શું કીધું છે? ચલો. વાવ હો. શી મૂવ ફાસ્ટર એન્ડ ફાસ્ટર. અને બહુ ઝડપથી જાય છે. શી વેન્ટ ટુ ધ રિવર બેંક. અને ક્યાં જતી રહી છે? રિવર બેંક એટલે નદી કિનારો. આપણે સ્પેલિંગ જોતા જવાના છો ફ્રેન્ડ, તો તમે તમારી સાથે જ તે તમે આઈ થિંક 4 લાઇનની બુકમાં લખી જ નાખ્યા છે. શી વેન્ટ ટુ ધ રિવર બેંક. ક્યાં રિવર બેંક એટલે શું થતું હતું? નદી કિનારો. શી એન્જોય રાઇડિંગ બાયસિકલ ઓન ઇઝ રફ પાથ. એને ક્યાં બાયસિકલ લઈ ગઈ? રિવર બેંક તરફ, અને એણે બાયસિકલ એન્જોય કર્યો. હવે આપણે નીચેના ક્વેશ્ચન આન્સર જોઈએ. ક્વેશ્ચન 1, વોટ ડીડ તેજસ્વીની સે વેન શી સો હર બાયસિકલ. જ્યારે એણે બાયસિકલ જોઈ ત્યારે એ શું બોલી? તો કે સરપ્રાઇઝ થઈ ગઈ હતી ને. વેન તેજસ્વીની સો હર બાયસિકલ શી સેડ વાવ. શું થયું હતું? સરપ્રાઇઝ થઈ ગઈ હતી, આશ્ચર્યચકિત થઈ ગઈ. તો એ શું બોલી હતી? વાવ. વેન તેજસ્વીની સો હર બાયસિકલ શી સેડ વાવ. ક્વેશ્ચન 2, રાઇટ રોંગ કરવાનું છે. તેજસ્વીની ફેલ પ્રાઉડ વેન શી સો હર બાયસિકલ. તેજસ્વીને પ્રાઉડ થયો હતો, ગર્વ થયો હતો જ્યારે એણે બાયસિકલ જોઈ. તો તમને બોક્સ આપેલા છે, તો એમાં શું કરવાનું છે? રાઇટ. હા, એને પ્રાઉડ થયો હતો. હવે ત્રીજું, તેજસ્વીની પ્લેસ હર ફૂટ ઓન ધ લેફ્ટ પેડલ ફર્સ્ટ. હા, આપણે જોયું હતું ને, ક્યાં રાખ્યો હતો એણે? લેફ્ટ પેડલ ઉપર પગ રાખ્યો હતો ને, ડાબો પગ. તો એ બી રાઇટ. હવે નેક્સ્ટ પેજમાં જોઈએ. ક્વેશ્ચન નંબર 4, વેર ડીડ તેજસ્વીની પ્લેસ હર ફૂટ. તેજસ્વીનીએ એનો પગ ક્યાં રાખ્યો હતો? હમણાં જ આપણે રાઇટ રોંગમાં જોયું. તેજસ્વીની પ્લેસ હર ફૂટ ઓન ધ લેફ્ટ પેડલ ઓફ ધ બાયસિકલ. ક્યાં રાખ્યો હતો? આન્સર શું છે? તેજસ્વીની પ્લેસ હર ફૂટ ઓન ધ લેફ્ટ પેડલ ઓફ ધ બાયસિકલ. ડાબા પેડલ ઉપર એણે પગ રાખ્યો હતો. ક્વેશ્ચન નંબર 5, વેર ડીડ તેજસ્વીની ગો. તેજસ્વીની ક્યાં જતી રહી હતી? તો કે આન્સર શું છે? તેજસ્વીની વેન્ટ ટુ ધ રિવર બેંક. ક્યાં ગઈ હતી? નદી કિનારે જતી રહી હતી. ક્વેશ્ચન 6, વેર ડીડ તેજસ્વીની એન્જોય રાઇડિંગ ધ બાયસિકલ. તેજસ્વીનીએ ક્યાં રાઇડિંગ કરી હતી બાયસિકલની? તો કે તેજસ્વીની એન્જોય રાઇડિંગ ધ બાયસિકલ ઓન ધ રફ પાથ. પાથ એટલે રસ્તો. એને રફ, ખાડા ખબજરાવાળા હોય એને રફ પાથ કહેવાય. તો એને ત્યાં એન્જોય કર્યું હતું. 7th, ધ પાથ ઓન ધ રિવર બેંક વોઝ. હવે રિવર બેંક તરફ જતી હતી, નદી કિનારે જતી હતી, ત્યારે પાથ કેવો હતો? આપણે હમણાં ઉપરના ક્વેશ્ચનમાં જોયું તો કે રસ્તો કેવો હતો? રફ. કેવો હતો? રફ. તો હવે નેક્સ્ટ પેરેગ્રાફ જોઈએ. શી વોઝ રાઇડિંગ એટ હર ટોપ સ્પીડ. એણે કેટલી સ્પીડમાં જવા દીધી? ઝડપથી બાયસિકલ જવા દીધી. ધેન શી નોટિસ એ રેડ બટન નિયર ધ બેલ. એણે શું જોયું? નોટિસ માર્ક કરવું, કે રેડ લાલ કલરનું બટન જોયું બેલની બાજુમાં. વોટ વોઝ ધેટ. પછી એને શું થયું? એને વિચાર આવ્યો, તો આ શું છે? શી પુશ ધ બટન. શું કીધું છે એણે? એ બટન દબાવ્યું. પુશ એટલે દબાવવું. લો એન્ડ બીહોલ્ડ. શું કીધું છે? લો એન્ડ બીહોલ્ડ. એવું એમાં બોલ્યું. હવે ક્વેશ્ચન આન્સર જોઈએ. 1, હાઉ વોઝ તેજસ્વીની રાઇડિંગ. તો શું આવશે આન્સર? તેજસ્વીની વોઝ રાઇડિંગ એટ હર ટોપ સ્પીડ. કેટલી? ફૂલ ઝડપમાં જતી હતી ને, ટોપ સ્પીડ. હવે 2, ક્વેશ્ચન નંબર 2, વોટ ડીડ તેજસ્વીની નોટિસ. તેજસ્વીને શું નોટિસ કર્યું હતું? પછી એને ખબર પડી હતી. તો કે આન્સર શું આવશે? તેજસ્વીની નોટિસ અ રેડ બટન નિયર ધ બેલ. બાજુમાં શું જોયું? બેલની બાજુમાં શું જોયું હતું? તો કે રેડ બટન જોયું હતું. હવે ક્વેશ્ચન નંબર 3, ફિલ ઇન ધ બ્લેન્ક્સ કરવાની છે. ઓપ્શન આપેલા છે. ધ બટન વોઝ બ્લેન્ક્સ ઇન કલર. કેવા કલરનું હતું? તો અહીંયા બોક્સ બી આપેલું છે આપણને. તો આપણે શું કરવાનું? ABCD આપેલું છે. તો રેડ, ગ્રીન, બ્લુ, યેલો. તો કેવા કલરનું હતું? રેડ. તો બોક્સમાં શું લખવાનું છે? એ, અને બ્લેન્ક્સમાં લખવાનું છે રેડ. હવે 4th, વોટ ડીડ તેજસ્વીની ડુ વિથ ધ બટન. તેજસ્વીનીએ બટન સાથે શું કર્યું હતું? તો આન્સર શું આવશે? તેજસ્વીનીએ પુશ ધ બટન. તેજસ્વીનીએ બટન પુશ કર્યું, દબાવ્યું.
5. Write the exclamatory words used in the paragraph. શું કીધું છે? એક્સક્લેમેટરી સર આશ્ચર્યચકિત થઈ જાય એવા વર્ડ્સ આપેલા છે. આપણને એક્સક્લેમેટરી સાઇનવાળો પાછળનો એક લાસ્ટ શબ્દ જ આપેલો, લો એન્ડ બીહોલ્ડ આપેલો છે ને. હા, તો હવે આપણે નેક્સ્ટ પેરેગ્રાફ તરફ જઈએ. There come out a big fan on the rear wheels. શું જોઈએ એને? પાછળના વ્હીલ ઉપર એને એક ફેન જોયું, મોટો ફેન જોયો. The fan started rotating, vroom vroom. હવે રોટિંગ ઘુમાવવું છે. ફેન છે એ આમથી તેમ ઘૂમતો હતો અને અવાજ કેવો આવતો હતો? વ્રૂમ વ્રૂમ વ્રૂમ. ઇટ્સ રીલ, અને એ કેવી થઈ ગઈ? રોમાંચિક થઈ ગઈ તેજસ્વી. શી પેડલ ધ બાઇસિકલ વિથ ફૂલ સ્ટ્રેન્થ. એનામાં જેટલી તાકાત હતી એટલે એણે પેડલ માર્યું બાઇસિકલને. હવે આપણે પાછા ક્વેશ્ચન આન્સર તરફ જઈએ. ક્વેશ્ચન 1. વોટ હેપન વેન તેજસ્વીની પુશ ધ રેડ બટન. શું થયું હતું જ્યારે તેજસ્વીનીએ રેડ બટન દબાવ્યું ત્યારે? વેન તેજસ્વીની પુશ ધ બટન, રેડ બટન, અ બિગ ફેન કમ આઉટ ઓન ધ રિયર વ્હીલ. શું હતું? આપણે પહેલી લાઇનમાં જ જોયું હતું. વેન, જ્યારે તેજસ્વીનીએ રેડ બટન દબાવ્યું ત્યારે જે મોટો પંખો હતો, ફેન હતો, એ કેવો થયો? પાછળ વ્હીલમાં ફરવા લાગ્યો. ક્વેશ્ચન 2. વોટ હેપન ટુ ધ ફેન. શું થયું હતું ફેન સાથે? ધ ફેન સ્ટાર્ટેડ રોટેટિંગ. કેવું? આમથી તેમ ફરવા લાગ્યો ફેન. ક્વેશ્ચન નંબર 3. હાઉ ડીડ તેજસ્વીની ફીલ. તેજસ્વીને શું ફીલ કર્યું? તો કે તેજસ્વીની ફેલ થ્રીલ. કેવી થઈ ગઈ? રોમાંચિત થઈ ગઈ તેજસ્વી. ક્વેશ્ચન નંબર 4. હાઉ ડીડ તેજસ્વીની પેડલ ધ બાઇસિકલ. તેજસ્વીનીએ બાઇસિકલને કઈ રીતે પેડલ માર્યા હતા? તો કે આન્સર છે તેજસ્વીની પેડલ ધ બાઇસિકલ વિથ ફૂલ સ્ટ્રેન્થ. એનામાં જેટલી તાકાત હતી, સ્ટ્રેન્થ એટલે તાકાત, જેટલી તાકાત હતી એટલા જોરથી એણે પેડલ માર્યા. ક્વેશ્ચન નંબર 5. વાય વોઝ તેજસ્વીની થ્રીલ. શા માટે તેજસ્વીની રોમાંચિક થઈ ગઈ? તો કે તેજસ્વીની વોઝ થ્રીલ બીકોઝ શી બિગ ફેન ઓન ધ રિયર વ્હીલ રોટેટ ફાસ્ટ. તેજસ્વીની શા માટે રોમાંચિત થઈ ગઈ? કારણ કે ધ બિગ ફેન, મોટો પંખો હતો, એ રિયર, પાછળના વ્હીલમાં રોટેટ ફાસ્ટ, ફટાફટ ફરવા લાગ્યો. હવે નેક્સ્ટ પેજમાં જોઈએ. એન્ડ વોટ એ મિરેકલ. મિરેકલ એટલે ચમત્કાર. આ શું ચમત્કાર છે? ધ બાઇક્સ ફ્રન્ટ વ્હીલ રોઝ ફ્રોમ ધ ગ્રાઉન્ડ એન્ડ ધેન ધ રિયર વન. જે બાઇક છે એ ફ્રન્ટ વ્હીલ, આગળના વ્હીલમાં ફરવા લાગ્યો. એન્ડ ધેન ધ રિયર વન, અને પાછળ જતો. ધ બાઇક વોઝ ફ્લાઇંગ નાઉ. જાણે કે બાઇક ઉડતી હોય, ફ્લાઇંગ એટલે ઉડવું, ઉડતી હોય એવું એને અહેસાસ થયો. શી પેડલ ફાસ્ટ એન્ડ ધ બાઇસિકલ વેન્ટ અપ એન્ડ ડાઉન. હવે એણે ફાસ્ટ પેડલ માર્યા. એટલી બધી ઉત્સાહમાં આવી ગઈ કે એણે એટલા ફાસ્ટ પેડલ માર્યા અને અપ એન્ડ ડાઉન, ઉપર નીચે થવા. 3, 4, 5, 50 મીટર. કેટલું થયું? 3, 4 અને 5, 50 મીટર. એમ કરતાં કરતાં એણે 50 મીટર કાપી નાખ્યું. હવે આપણે ક્વેશ્ચન આન્સર જોઈએ. ક્વેશ્ચન 1. વિચ વ્હીલ રોઝ ફ્રોમ ધ ગ્રાઉન્ડ ફર્સ્ટ. તો આન્સર છે ધ ફ્રન્ટ વ્હીલ રોઝ ફ્રોમ ધ ગ્રાઉન્ડ ફર્સ્ટ. કયું વ્હીલ ફર્યું હતું? ગ્રાઉન્ડ તરફ જતી હતી તો પેલું કયું વ્હીલ ફર્યું હતું? તો કે ફ્રન્ટ વ્હીલ. ક્વેશ્ચન નંબર 2. વોટ વોઝ ધ મિરેકલ. મિરેકલ ચમત્કાર શું થયો હતો? તો કે ફર્સ્ટ ધ બાઇક ફ્રન્ટ વ્હીલ એન્ડ ધેન ધ રિયર વ્હીલ રોઝ ફ્રોમ ધ ગ્રાઉન્ડ. ઇટ વોઝ ધ મિરેકલ. શું કીધું? પેલો મિરેકલ એ થયો હતો બાઇક છે ફ્રન્ટ વ્હીલ ઉપર એન્ડ ધેન ધ રિયર વ્હીલ, અને પાછળનું વ્હીલ છે રોઝ ફ્રોમ ધ ગ્રાઉન્ડ, અને ક્યાં છું? ગ્રાઉન્ડ તરફ થયું. ઇટ વોઝ એ મિરેકલ. એ ચમત્કાર હતો. હવે ક્વેશ્ચન નંબર 3 જોઈએ. વોટ હેપન ટુ ધ બાઇક. શું થયું હતું બાઇક સાથે? તો કે ધ બાઇક સ્ટાર્ટેડ ફ્લાઇંગ. જાણે કે ઉડતી હોય એ રીતે ચાલવા લાગી. વોટ હેપન વેન તેજસ્વીની પેડલ ફાસ્ટર. ક્વેશ્ચન નંબર 4. વોટ હેપન વેન તેજસ્વીની પેડલ ફાસ્ટર. વેન તેજસ્વીની પેડલ ફાસ્ટર ધ બાઇસિકલ વેન્ટ અપ એન્ડ ડાઉન અપ ટુ 50 મીટર. ક્યાં પહોંચી હતી? જ્યારે તેજસ્વીનીએ ફાસ્ટ પેડલ માર્યું ત્યારે બાઇક છે એ 50 મીટર દૂર જતી રહી હતી. ક્વેશ્ચન નંબર 5. ધ બાઇક વેન્ટ બ્લેન્ક્સ મીટર હાઈ. કેટલા મીટર ગઈ હતી? તો કે 60, 50, 55, 0. તો શું આવશે? બોક્સમાં બી અને બ્લેન્ક્સમાં 50. હવે નેક્સ્ટ પેરેગ્રાફ જોઈએ. શી વોઝ 3. નાવ શી વોઝ ફ્લાઇંગ. અને રોમાંચિક થઈ ગઈ અને એ ઉડવા લાગી. ઓવર ધ રિવર, અને રિવરની બાજુમાં. શી લુક ડાઉન, અને તેને નીચે જોયું. ઓ ઇઝ ધેટ એ કાઇટ ઇન ધ રિવર. શું કીધું છે? એ જાણે કે પતંગ હોય એવું થયું.
ઇટ વોઝ એ બોટ. શું છે? બોટ હતી ત્યાં. શી ટર્ન ધ હેન્ડલ ટવર્ડ હર વિલેજ. અને એને શું કર્યું? એણે ટવર્ડ એટલે ફેરવું, એના ગામ તરફ પાછી વ્હીલ છે ફેરવું, હેન્ડલ ફેરવું. શી સો હર સ્કૂલ. એણે શું જોઈ? એની સ્કૂલ જોઈ. ઓહ નો. પછી એ પાછી સરપ્રાઈઝ જઈ. ઓહ નો, there are so many leaves of tree on the roof. શું પડ્યું હતું? પાંદડા પડ્યા હતા. ટ્રીના પાંદડા પડ્યા હતા. રૂફ એટલે થડ. I will clean them tomorrow. પછી એણે શું વિચાર કર્યો કે હું આ આવતીકાલે આવીને આ સાફ કરી નાખીશ. She thought. અને તેણે વિચાર્યું what else could she see from there. તેણે શું જોઈ લીધું એમ. હવે ક્વેશ્ચન નંબર 1 જોઈએ પાછા. Where was the flying? She was flying over the river. ક્યાં ગઈ હતી? તો કે રિવર આગળ, નદી આગળ. ક્વેશ્ચન નંબર 2. What did તેજસ્વીની see in the river? તેજસ્વીની saw a boat in the river. તેજસ્વીને શું જોયું હતું? બોટ જોઈ હતી. Was there kite in the river? No. શું હતું? કાઇટ નહોતી, પણ શું હતું? બોટ હતું. No, there was a boat in the river. એને શું લાગ્યું હતું? કાઇટ લાગી હતી, પણ શું હતું? બોટ હતી. ક્વેશ્ચન નંબર 4. What did તેજસ્વીની first see when she turned toward her village? When તેજસ્વીની turned toward the village, she first saw her school. એને શું જોયું હતું? પહેલાં એની સ્કૂલ જોઈ હતી. Question number 5. What was there on the roof? There were many leaves on the roof. શું પડ્યા હતા? ઘણા બધા પાંદડા પડ્યા હતા. લીવ્સ એટલે પાંદડા. 6. When will તેજસ્વીની clean the leaves? તો આન્સર શું આવે? તેજસ્વીની will clean the leaves the next day. એણે શું વિચાર્યું હતું? ટુમોરો, આવતીકાલે આવીને સાફ કરી. હવે રાઇટ રોંગ છે. 7. તેજસ્વીની ડિસાઇડ ટુ ક્લીન ધ હોમ રૂફ. તો શું આવશે? રોંગ. એણે શું સાફ કરવાનું છે? ત્યાં ટ્રી પાસે પડેલા પાંદડા સાફ કરવાના છે. હવે આપણે એક્ટિવિટી 5 કમ્પ્લીટ કરી. તો આપણે એક્ટિવિટી 6 અને 7માં આપણને સ્માઇલ ઇન ધ મિરરનો પાર્ટ 2 આપેલો છે. એમાં આપણે ડ્રાસ્ટિક ચેન્જ જોઈશું. અત્યારે આપણે બાઇસિકલને સાથે તેજસ્વીનીએ કઈ રીતે એન્જોય કર્યું એ જોવાનું છે. પણ પછી હવે શું આવશે એ આપણે સ્માઇલ ઇન ધ મિરર પાર્ટ 2માં જોઈશું. થેન્ક યુ એવરીવન.